બધાના હાથ જોડેલા આંખો ભંગ ઓ ઈશ્વર ભજીએ તને મોટું છે તુજ નામ ગુણ તારા નિત ગાઈએ થાય અમારા કામ હે તરાખી હસાવત જો આ પેજ ઉપર આપણને કીધું છે રેકોગ્નાઇઝ ધ પિક્ચર એન્ડ જોઈન વિથ ઇટ્સ ફર્સ્ટ લેટર ઇન, એટલે કે ચિત્ર ઓળખી તેના પહેલા મૂળાક્ષર સાથે જોડો. પહેલું ચિત્ર છે એરોપ્લેનનું, એટલે એ સાથે જોઈન્ટ કર્યું. બીજું શેનું છે? ડોલ, ડોલ એટલે ઢીંગલી, તો ડી સાથે જોઈન્ટ કરવાનું. ત્રીજું કાઇટ, કે ફોર કાઇટ, તો કે સાથે જોઈન્ટ કરવાનું. ચોથું જે ફોર જોકર, તો જે સાથે જોઈન્ટ કરવાનું. અને પાંચમું ગ્રેપ્સ, જી ફોર ગ્રેપ્સ, તો ગ્રેપ્સ સાથે જોઈન્ટ કરવાનું. પછી કીધું રાઇટ ધ લેટર ઇન ઓર્ડર, એટલે કે ક્રમમાં મૂળાક્ષરો લખો. અહીંયા એથી ચાલુ કરેલો છે અને બધા લખ્યા. અહીંયા આપણને બી આપેલો છે, તો આપણે બી પછીના મૂળાક્ષરો લખવાના. સી ડી ઈ એફ જી એચ આઈ જે, એવી રીતે સી આપેલો છે તો સી પછી ડી લાઇનમાં આવતા હોય એ લખતા જવાના. ઈ એફ જી એચ આઈ જે કે. હવે ડી આપેલો છે તો ડી પછી ઈ એફ જી એચ આઈ જે કે અને એલ. હવે કીધું છે ક્રોસ ધ ડિફરન્ટ લેટર ઇન ધ લાઇન, હરોળમાં મૂળાક્ષ જુદા પડતા મૂળાક્ષર પર ચોકડી મારો. પહેલું એક કરીને આપેલું છે. હવે આ બીજા, આ જે છે સ્મોલ જે, કેપિટલ જે, જી સ્મોલ જે અને કેપિટલ જે, તો બધામાં અલગ કયો પડ્યો? જી, જી ઉપર ક્રોસ. ઈ ઈ ઈ ઈ કે, તો કે અલગ પડે છે એટલે કે ઉપર ક્રોસ. હવે બી ડી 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 અને ડી, તો કયો અલગ પડ્યો? બી ફોર બોલ, એની ઉપર ક્રોસ. હવે સામેના પેજ ઉપર જોઈએ તો રાઇટ ધ લેટર ઇન ઓર્ડર, ક્રમમાં મૂળાક્ષરો લખો. એ આપેલો, બી આપેલો છે. સી ડી ઈ એફ જી એચ આઈ જે કે. આ જ્યારે લખો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે તમને પહેલો મૂળાક્ષર જે આપેલો છે એ કઈ એબીસીડીનો આપેલો છે, કેપિટલ કે સ્મોલ. કેપિટલ આપેલો હોય તો પાછળના બધા કેપિટલ લખવાના, અને સ્મોલ આપેલો હોય તો પાછળના બધા સ્મોલ લેટર લખવાના. ઓકે, હવે છે જોઈન ધ સેમ વર્ડ્સ, સરખા શબ્દો જોડો. તો આમાં તમારે એક એક અક્ષર જોવો પડશે. એ છે તો અહીંયા પણ એ છે, એક્સ છે તો એક્સ છે, ઈ છે તો ઈ, તો જોઈન્ટ કરવાનું. હવે ઈયર આપેલો છે, પહેલો વર્ડ જોવો ઈ છે, બીજો એ, ત્રીજો આર, તો ત્રણે ત્રણ સરખા થયા. પછી ફ્રોગ, એફ, અહીંયા એફ છે, આર આર છે, ઓ ઓ છે, જી જી છે. હેન્ડ, એચ એ એન ડી, તો અહીંયા પણ એચ છે, એ છે, એન છે અને ડી છે. આ રીતે જોઈન કરવાના. પછી આઈસ, આઈ સી અને ઈ, તો અહીંયા આઈ છે, સી છે, ઈ છે, જોઈન્ટ કરવાના. જેમ, જે, તો આ રહ્યો જે, એ અને એમ. ત્રણે ત્રણ અક્ષર કે ચારે ચાર અક્ષર જે આપેલા છે એ બધા જોવાનું. એટલા માટે કહું છું કે ક્યારેક અહીંયા આઈસ આપેલું છે, અહીંયા ઇંક આપેલું હોય, તો બંનેનો પહેલો લેટર તો આઈ હોય જ, તો તમને કેમ ખબર પડે? એટલે તમારે બધા અક્ષર જોવાના.
बी ई डबल एल, तो बी छे ई छे अने डबल एल पण छे, जी ए टी ई, जी ए टी ई। एना पछीनो क्वेश्चन, रेकॉग्नाइज द पिक्चर एंड राइट इट्स फर्स्ट स्मॉल लेटर इन द बॉक्स। चित्र ओळखी बॉक्समां तेनो पहेलो नानो मूळाक्षर लखो, કેપિટલ લખવાનો નથી, નાનો લખવાનો। જો અહીંયા ડી આપેલો છે, હવે આ શું છે, હેન, એચ ફોર હેન, તો આપણે સ્મોલ એચ કરવાનો, જોકર તો સ્મોલ જે કરવાનો, આ શું છે, લેમ્પ તો સ્મોલ એલ। હવે કલર ધ સર્કલ ટુ ધ પિક્ચર્સ ધેટ બિગિન વિથ લેટર એફ, એફ મૂળાક્ષરથી શરૂ થતા ચિત્રો પાસેના વર્તુળમાં લાલ રંગ પૂરો કીધું છે, બરાબર। તો આ ફેન ચાલ થઈ જાય એફ ઉપરથી, એટલે લાલ આપેલો છે, બી થાય નો થાય તો નહીં પૂરવાનો। આ એફ ફોર ફોક્સ, તો અહીંયા તમારે રેડ કલર કરવાનો છે, હું પેન્સિલથી કરું છું, તમે રેડ કલરથી કરજો, બરાબર। પછી આ છે લેમન, એલથી ચાલુ થાય તો નહીં કરવાનો। આ છે ગોટ, જીથી ચાલુ થાય તો નહીં કરવાનો। આ છે ફ્લાવર, એફથી ચાલુ થાય એટલે રેડ કલર કરવાનો। પછી આ એન્જિન, ઈથી ચાલુ થાય તો નહીં કરવાનું, પણ આ છે ફ્રૂટ્સ, એફથી ચાલુ થાય તો કરવાનું। આ રીતે તમારે સમજી અને બંને પેજ કમ્પ્લીટ કરવાના છે। બાય બાય, થેન્ક યુ।